हेलो फ्रेंड्स, हूँ छू गौरव राजपूत अने तमे आ वीडियो में जोई रह्या छो आंकड़ाशास्त्र प्रकरणना सेक्शन सी अने सेक्शन डी ना बे अने त्रण मार्कना दाखलाओनू सॉल्यूशन। तो चालू स्टार्ट करिए। सेक्शन सी नो दाखला नंबर 7। एक समयगाड़ा दरमियान जीवन निर्वाह खर्चनो सूचकांक 280 थी वधीने 340 थयो। पहला 280 हतो सूचकांक जीवन निर्वाह खर्चनो अने पछी 340 थयो अने वेतन रुपया 13,500 थी वधीने रुपया 14,750 थयुं होय तो वास्तव में केटलो फायदो के नुकसान थशे ते शोधो। अहीं तो पछी कामदार ने आवे छे लखवानुं रही गयुं छे। सेंटेन्स आ प्रमाणे छे, तो कामदार ने वास्तव में केटलो फायदो के नुकसान थशे ते शोधो। राइट, तो तमे जो कि आ दाखला में आपणे कन्फ्यूज थई जईए कि आ दाखला में करवानुं शुं छे, कि आपणने तो चार आंकड़ा आपेला छे। राइट, आ दाखलो घणो ईजी छे। राइट, सारी रीते समझवानी जरूर छे। अहींया आपणे बे चार कॉलम बनाई लईए छीए। बराबर, सौथी पहेलुं तो समयगाळो। बराबर, समयगाळो समयगाड़ो पछी अहीं बीजो बनाई लीए छीए जीवन निर्वाह खर्चनो सूचकांक अने त्रीजू बनाई लीए छीए वेतन। ओके, एक समयगाड़ा दरमियान जीवन निर्वाह खर्चनो सूचकांक 280 हतो। राइट, त्यारे वेतन हतुं 13,500 रुपया। बराबर, हवे ए समयगाड़ा पछीनो जे बीजो समयगाड़ो छे त्यारे 280 थी वधीने थई गयो 340 अने त्यारे इनकम हती 14,750। राइट, तो तमे जो के आ बन्ने जे इनकम छे, बन्ने जे वेतन छे, ए खरेखर वेतन छे। राइट, आपणने अहींयानी अंदाजित वेतन गोतवानी छे। राइट, अहीं आपणे लखी दईए के बीजा समयगाड़ा दरमियान अंदाजित वेतन। राइट, अंदाजित वेतन आपणे गोतीशुं कई रीते? तमे जो आ 14,750 ने आपणने इग्नोर करवाना छे। आ त्रण आंकड़ा ने आधारे चौथो आंकड़ो गोतवानो छे। राइट, तो शुं थशे? 340 गुणिया 13,500 भागाकार में आवशे 280 चौकड़ी गुणाकार। राइट, आ कैलक्युलेशन करीए छीए, शू जवाब आवे छे जोईए छीए। कैलसी में करिए कैलक्युलेशन। बराबर, केटला छे? 340 गुणिया 13,500 भाग्या 280। राइट, तो आपने जवाब प्राप्त थाय छे 16,392.86। राइट, रुपया। तो तमे हवे अहींया लॉजिक समझो, खरेखर आवक 14,750 छे, पण सूचक अंकना आधारे अंदाजित आवक केटली होवी जोईए? 16,392 होवी जोईए, पण खरेखर केटली छे? 14,750। तो खरेखर घणी ओछी छे ने, तो फायदो थशे के नुकसान? नुकसान थशे। एना पछी जवाब लखी देवानो छे। जवाब में लखवानो, वास्तव में कामदार ने जेटला रुपयानुं नुकसान थतुं होय ने एटला रुपया लखवाना। राइट, अत्यारे आपणे कैलक्युलेट कर लईए। 16,392.86 माइनस 14,750 नुं नुकसान थशे। बराबर, कैलक्युलेशन करी लईए छीए केटला रुपयानुं नुकसान थशे। बराबर, तो 16,392.86 माइनस 14,750। राइट, 1642.86 आटला रुपयानुं नुकसान थशे। तो नुकसान ना थवुं जोईए, 1642.86। ओके, हवे आना पछीनो बे के त्रण गुणनो दाखलो गणवा माटे केटलाक सूत्रो नवा जाणवा पड़शे सूचकांकना। राइट, सूचकांकना तो नहीं पण वास्तविक वेतनना। तो एनी अंदर बे सूत्रों छे। पहलू छे वास्तविक वेतन। वास्तविक वेतन एटले खरेखरनुं वेतन। बराबर, एनुं सूत्र आ प्रमाणे छे, वेतन के सरेराश
मासिक वेतन भागाकार में जीवन निर्वाह खर्चनो सूचकांक गुणिया 100। राइट, आ वास्तविक वेतन नु सूत्र छे अने वास्तविक वेतन पछी नु बीजू सूत्र आने जेवु छे ते छे नाणानी खरीद शक्ति। राइट, बे मार्क में आपने सेक्शन सी में दाखलो पूछाई सके, आपने विगत आपेली होय ने कीधु है कि भाई नाणानी खरीद शक्ति फाइंड आउट करो। राइट, तो ये प्रमाणे आ प्रमाणे कैलक्युलेशन थशे, एनु सूत्र आ प्रमाणे छे, एक बराबर जीवन निर्वाह खर्चनो सूचक आंक। राइट, आ बधुं जोईने तमने आम कन्फ्यूजन थशे कि आ बधा सूत्र क्यांथी आया, शू छे। राइट, बट आ सूत्र ए लोकोए बनावेला छे। आ सूत्र छे 8मा नंबरनो दाखलो आ प्रमाणे छे, वर्ष 2010 થી 2013 સુધીના જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંક અને સરેરાશ માસિક વેતન નીચે મુજબ આપેલ છે, તે પરથી દરેક વર્ષ માટે વાસ્તવિક વેતન શોધો। તમે જો વાસ્તવિક વેતન આવ્યું, આપણને વર્ષ આપવામાં આવ્યા છે, સરેરાશ માસિક વેતન આપવામાં આવ્યા છે અને જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક, આપણને વાસ્તવિક વેતન ગોતવાનું છે તો ખાના આજ પ્રમાણે બનશે, સૂચકાંક પ્રમાણે। આમાં કંઈ ટોટલ થવાનું નથી, આપણે સૂત્ર લખી લઈએ પહેલાં। બરાબર, કોનું સૂત્ર? વાસ્તવિક વેતનનું। તો વાસ્તવિક વેતન બરાબર સરેરાશ માસિક વેતન ભાગાકારમાં જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક ગુણ્યા 100 બરાબર, અહીંયા 35,000 ભાગાકારમાં 120 ગુણ્યા 100, અહીંયા 40,000 ભાગાકારમાં 150 ગુણ્યા 100, અહીંયા 42,000 ભાગાકારમાં 130 ગુણ્યા 100 બરાબર 50,000 ભાગાકારમાં 160 ગુણ્યા 100 બરાબર। રાઈટ, આ ચારે ચાર કેલ્ક્યુલેશન કરતા જવાબ આ પ્રમાણે પ્રાપ્ત થાય છે, 29,166.67, 26,666.67। રાઈટ, તમે જો આ દાખલો તમને ખ્યાલ જ છે, ઘણો ઇઝી છે, ખાલી તમારે યાદ શું રાખવાનું છે, સૂત્રો વાસ્તવિક વેતનનું અને નાણાંની ખરીદ શક્તિનું, કે જે 2 માર્કમાં સેક્શન સીમાં પૂછાઈ શકે છે દાખલો, કાં તો 3 માર્કમાં સેક્શન ડીમાં। ઓકે, હવે 8મા દાખલા પછી હવે બીજો દાખલો આપણે આના પછીનો જોઈએ, તે છે દાખલા નંબર 9। એ દાખલા નંબર 9 છે ને, એ સેક્શન સીમાં ઘણી બધી વખત આમ પૂછાયેલો છે અને અવારનવાર પૂછાતો રહેતો હોય છે આ રીતનો દાખલો। બરાબર, મે બી લાસ્ટ 2 યરથી તો સડંગ પૂછાઈ રહ્યો છે આ પ્રમાણે દાખલો, આ દાખલો તો નહીં પણ આ રીતનો દાખલો કે જેમાં આપણને ફુગાવાનો દર ગોતવાનો હોય છે। રાઈટ, આ થોડું આ સેટઅપ કરી લઈએ એટલે સ્ટાર્ટ કરીએ। બરાબર, હવે એક બીજું નવું સૂત્ર છે, તે સૂત્ર છે ફુગાવાનો દર। રાઈટ, ફુગાવા વિશે મે બી તમે 11મામાં ઇકો બીએમાં ભણી ચૂક્યા હશો। ફુગાવો એટલે કે બજારમાં નાણાંનો પ્રવાહ જેટલો હોવો જોઈએ એના કરતાં વધી જાય તો એને ફુગાવો કહેવામાં આવે છે, અને ફુગાવાનો દર મોટાભાગે જથ્થાબંધ ભાવના સૂચકાંક પરથી મળે છે। તો ફુગાવાના દરનો સૂત્ર આ પ્રમાણે છે, ચાલુ વર્ષનો જથ્થાબંધ ભાવનો સૂચકાંક માઇનસ અગાઉના વર્ષનો જથ્થાબંધ ભાવનો સૂચકાંક અને છેદમાં ભાગાકારમાં અગાઉના વર્ષનો જથ્થાબંધ ભાવનો સૂચકાંક ગુણ્યા 100। રાઈટ, તો જો સૂત્ર ઘણો ઇઝી છે બટ તમને ઇઝીલી 2 માર્ક અપાઈ શકે છે,
અવારનવાર આવા દાખલા આવા દાખલા બોર્ડમાં પૂછાઈ ચૂક્યા છે. વર્ષ 2014 અને વર્ષ 2015ના જથ્થાબંધ ભાવના સૂચકાંક, 14ના અને 15ના જથ્થાબંધ ભાવના સૂચકાંક અનુક્રમે 177.6 અને 181.2 મળ્યા છે. 14નો 177.6, 14 એ અગાઉનું વર્ષ ગણવામાં આવશે, 2015 એ ચાલુ વર્ષ ગણવામાં આવશે, એમાં 181.2. આ બંને વર્ષના સૂચકાંકનો ઉપયોગ કરી ફુગાવાનો દર શોધ. તો સૌથી પહેલાં ફુગાવાના દરનું સૂત્ર લખી દઈએ છીએ. હવે દાખલો ગણી કાઢીએ. ચાલુ વર્ષનો જથ્થાબંધ ભાવનો સૂચકાંક 2015નો કેટલું છે? 181.2. એના પછી અગાઉના વર્ષનો જથ્થાબંધ ભાવનો સૂચકાંક કેટલો છે? 177.6. ભાગાકારની અંદર આવશે અગાઉના વર્ષનો 177.6 ગુણાકારમાં 100, બરાબર ને? 181.2માંથી 170.6 માઇનસ કરીએ. 181.2 માઇનસ એટલે આ પોઈન્ટ નહીં દબાતું, 0.2. સો 81.2 માઇનસ 170.6, 3.6. તો 3.6 ભાગાકારમાં 170.6 ગુણ્યા 100 એટલે ટકાવારીમાં જવાબ મળશે આપણને ફુગાવાનો દર કેટલો છે. તો 3.6 ભાગ્યા 170.6 ગુણ્યા 100. તો 2.02ની ત્રીજો આંકડો 7 છે ને, તો 2.03% લખી કાઢીએ છીએ. 2.03%. એના પછીનો દાખલો છે 11મા નંબરનો. હવે તમે કહેશો કે સર 9મા પછી તો 10મો દાખલો આવે. તો 10મો દાખલો સેક્શન સી ડીનો એક દાખલો અને સેક્શન એફનો દાખલો, એ ત્રણેય દાખલા સેમ પેટર્નના છે, રાઈટ? તો એ આપણે સન્ડેના લેક્ચરમાં તમને કરાવી દઈશું અને ત્યારે આપણું આ ચેપ્ટર પૂર્ણ થઈ જશે. અત્યારે 11મો 12મો દાખલો ગણીએ. 11મા દાખલાની અંદર આપણને ક્વેશ્ચન આ પ્રમાણે આપવામાં આવ્યું છે. જો વર્ષ 2014ના માટે એક વર્ગના કુટુંબની ખર્ચપાત્ર સરેરાશ આવક 25,000 હોય, 2014 માટે આવક, અને જો તે વર્ગનો વર્ષ 2014ના આધારે, મતલબ 14 આધાર વર્ષ છે, આધારે વર્ષ 2016ના માટેનો જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક 120 હોય, મતલબ 16નો સૂચકાંક 120, તો વર્ષ 2016ના માટે આ વર્ગના કુટુંબની ખર્ચપાત્ર સરેરાશ આવકનું અનુમાન કરો. તો જો આ દાખલો આટલો મોટો હોય તમે કન્ફ્યુઝ થઈ જશો કે બે માર્કમાં આટલો મોટો સમાસ શું છે આ બધું, બટ રિયલીમાં આ સમ ઘણો ઇઝી છે. આ રીતનો સમ આપણે અગાઉના લેક્ચરમાં પણ મોટા દાખલાઓમાં જોઈ ચૂક્યા છીએ, બે દાખલાઓમાં જોયું તો આ વસ્તુ, રાઈટ? તમે જુઓ અહીંયા 2014 આપેલું છે ને, તો પહેલાં તો વર્ષ લખી કાઢીએ. વર્ષ 2014 અને 2016, રાઈટ? એના પછી બીજું કોલમ બનાવી દઈએ છીએ, જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક, રાઈટ? આપણને 2016ના માટેનો આપેલો છે ને, કેટલો છે? 120. એના પછી અહીંયા ખર્ચ પાત્ર સરેરાશ આવક, રાઈટ? એ આપણને 2014 માટે આપેલી છે, કેટલી આપેલી છે? 25,000 રૂપિયા, ઓકે? આ પ્રમાણે આપેલું છે. હવે 2014 એ આધાર વર્ષ હોય અને આધાર વર્ષનો સૂચકાંક હંમેશા કેટલો હોય છે? 100. તો 100 લખી કાઢીશું. 2016ના માટે આ વર્ગના કુટુંબની ખર્ચપાત્ર સરેરાશ આવકનું અનુમાન કરો, એટલે આપણને આ વસ્તુ ગોતવાની છે, રાઈટ? સિમ્પલ છે, ચોકડી ગુણાકાર કરી દો ને તમારો આન્સર આવી ગયો. લખી કાઢીએ છીએ કે 2016ના માટે ખર્ચ પાત્ર સરેરાશ આવક, બરાબર શું કેલ્ક્યુલેશન થશે? 120નો ગુણાકાર 25,000 સાથે, 120 ગુણ્યા 25,000 અને ભાગાકારમાં આવી જશે 100. તો 0 ગયા, 250 ગુણ્યા 120 કરી દઈએ એટલે આપણો આન્સર આવી જાય, એડ કરી નાખીએ છીએ, 250 ગુણ્યા 120. તો જવાબ આવી ગયો 30,000 રૂપિયા, ઓકે? અહીંયા આપણો આ દાખલો પણ પૂરો. આના પછી 12મો એક નાનકડો દાખલો છે, તે દાખલો પણ જોઈ લઈએ. 12મા નંબરના દાખલામાં આપણને કહ્યું છે,
બારમા નંબરનો દાખલો, એક કામદારની વર્ષ 2015માં માસિક સરેરાશ આવક 16,000 હતી અને વર્ષ 2016માં વધીને 20,000 થઈ. 15માં 16,000, 16માં 20,000. વર્ષ 2015ની સરખામણીમાં વર્ષ 2016 માટે આવકનો સૂચકાંક શોધો. રાઈટ, તમે જો આવી રીતનો દાખલો તો તમે જાતે પણ કોઈ પણ પ્રકારનું સૂત્ર બનાવી શકો છો. રાઈટ, કેમ કે 2 માર્કના દાખલાની અંદર સૂત્ર અને આન્સર, રાઈટ, એ જ વધારે મેટર કરતું હોય છે. ફટાફટ ચેક કરતાં કરતાં એ લોકો ફટાફટ આન્સર જોઈને જ ચેક કરી દે છે. રાઈટ, આની અંદર આવકનો સૂચકાંક છે. આપણે જ્યારે સૂચકાંક ગોતીએ છીએ સ્ટાર્ટિંગમાં, સૌથી નોર્મલ સૂત્ર, એમાં સૂત્ર શું હતું કે ચાલુ વર્ષનો ભાવ ભાગ્યા આધાર વર્ષનો ભાવ. અહીંયા ચાલુ વર્ષ 2016 છે અને આધાર વર્ષ 2015, પણ અહીંયા ભાવ નથી. રાઈટ, તો અહીંયા આપણે લખી દઈએ છીએ, બરાબર શું લખી દઈએ છીએ, ચાલુ વર્ષ 2016ની આવક. ઓકે, કેમ કે અહીંયા ભાવ નથી. અને નીચે લખી દઈએ છીએ છેદમાં ભાગાકારમાં આધાર વર્ષ 2015ની આવક અને ગુણાકારમાં લખી દઈએ છીએ 100. તો 2016ની આવક કેટલી છે? 20,000 છે. અને 2015ની આવક કેટલી છે? 16,000 છે. ગુણાકારમાં 100 છે. કેલ્ક્યુલેશન કરી લઈએ. 0 0 ગયા, 1 0 ગયું. 2000 ભાગ્યા 16, રાઈટ, 2000 ભાગ્યા 16 કરીશું તો જે આન્સર આવશે આપણો જવાબ 2000 ભાગ્યા 16, 125. તો 2016 માટેનો આવકનો સૂચકાંક છે 125. રાઈટ, આજની માટે આટલા દાખલા ગણીએ છીએ. હવે આની અંદર 13 14, એના પછી 10મો દાખલો અને સેક્શન ડીનો એક દાખલો અને સેક્શન એફનો એક દાખલો. તો 13 14 10, કુલ ટોટલ 5 દાખલા બાકી છે. આ 5 દાખલા આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈ લઈશું અને એના પછી આપણું આ ચેપ્ટર પૂર્ણ થઈ જશે. આવતા અઠવાડિયેથી બીજું ચેપ્ટર. ઓકે.